ગરવાણું એ વર્ષો જૂની એક વિસરાયેલી કાચી કેરીની વાનગી છે, જે આજે પણ ઘણા ઘરોમાં ફક્ત આ કેરીની સિઝનમાં અને કાચી કેરીમાંથી બને છે. અને આ સિઝનમાં બનાવી અને ઉપયોગમાં લેવાથી ઉનાળામાં ગરમીમાં થતું શરીરમાં ડિહાઇડ્રેશન અટકાવી અને શરીરમાં શક્તિ જાળવી રાખે છે, લૂથી પણ બચાવે છે અને સાથે શરીરને અંદરથી કુદરતી ઠંડક અને તાજગી આપે છે. તો આ વર્ષો જૂની વિસરાયેલી ગરવાણુંની રેસીપી અંત સુધી જરૂરથી જોજો અને ઉપયોગમાં પણ લેજો અને તેના ફાયદા મેળવજો. ગરવાણું બનાવવા માટે મેં અહીં એક નાની સાઇઝની તોતાપુરી કાચી કેરી લીધી છે. તમે કોઈ પણ પ્રકારની કાચી કેરી લઈ શકો છો. આ કેરીની છાલ ઉખાડી અને આ રીતે નાના ટુકડામાં કટ કરી લીધી છે. આ કેરીમાંથી એક બાઉલ એટલે કે એક વ્યક્તિને થાય ને તેટલું ગરવાણું બનશે. હવે ગેસની મીડિયમ ફ્લેમ પર સોસપેનમાં 1 ગ્લાસ પાણી ઉમેરી દઈશું. સાથે તેમાં કાચી કેરીના ટુકડા પણ ઉમેરી દેવાના છે. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને કાચી કેરીના ટુકડા આખા રહે ને તેવા એટલે માત્ર થોડા એવા બાફી લઈશું. પાણી ગરમ થઈ અને તેમાં કેરીના ટુકડા છે ને તે ઉકળવા લાગ્યા છે, એટલે હવે વચ્ચે વચ્ચે ચમચા વડે મિક્સ પણ કરતા જઈશું. માત્ર 1.5 મિનિટમાં કેરીના ટુકડા બફાવા લાગ્યા છે અને તેનો કલર છે ને તે લીલામાંથી યલોઇશ થઈ ગયો છે. તો હવે ચપ્પુ વડે ટુકડા થઈ જાય છે, એટલે કે ગરવાણુંમાં જોઈએ ને તેવી કાચી કેરી બફાઈ ગઈ છે. બસ, વધારે કેરી હવે નહીં બાફીએ. હવે ગેસ બંધ કરી એક બાઉલ ઉપર ચાળણી રાખી હવે પાણીમાં ઉકાળેલી કેરી તેમાં ગાળી લઈશું. હવે ચાળણીમાં ચાળેલી કેરી ગાળી લીધી છે ને એ પછી ગરવાણું બનાવવા માટે નીચે ગાળેલા કેરીના પાણીનો પણ ઉપયોગ કરશું અને ઉપર કાચી કેરીના બાફેલા ટુકડા છે ને તેનો પણ ઉપયોગ કરવાનો છે. વર્ષો પહેલાં ગરવાણું છે ને તે માટીના વાસણમાં બનાવાતું, જેથી ગરમીમાં માટીની ઠંડક પણ મળે. તો આજે આપણે ગેસની લો ફ્લેમ પર માટીના વાસણમાં 1 ચમચી ચોખ્ખું ઘી ઉમેરશું. માટીના વાસણમાં ઘી ગરમ થાય ને એટલે તેમાં 1 ચમચી ઘઉંનો લોટ ઉમેરવાનો છે. અહીં ઘઉંનો ઝીણો જ લોટ લેવાનો છે. સાથે તેમાં 2 તજના ટુકડા ઉમેરશું, 2 લવિંગના ટુકડા ઉમેરશું. તેની સાથે 1/4 ટીસ્પૂન વરિયાળી ઉમેરવાની છે. હવે બધું મિક્સ કરતાં ઘીમાં શેકશું. અહીં ગેસની લો ફ્લેમ પર ઘઉંનો લોટ આપણે શીરા અને રાબમાં શેકીએ ને તેવો ગોલ્ડન બ્રાઉન શેકવાનો છે. અહીં માત્ર અડધી મિનિટમાં તજ, લવિંગ અને વરિયાળી સતળાઈ અને તેની સુગંધ સાથે લોટ ગોલ્ડન બ્રાઉન શેકાઈ ગયો છે. તો કેરી બાફ્યા પછી ગાળેલું જે ખાટું પાણી હતું ને તે ખાટું પાણી શેકેલા લોટમાં ઉમેરી દઈશું. ખાટું પાણી વઘારમાં ઉમેરાઈ ગયા પછી આપણે બધું ઉકળવા દેવાનું છે. આ પાણી ઉકળવાની શરૂઆત થાય ને એટલે તેમાં કાચી કેરી બાફેલા ટુકડા હતા ને તે પણ ઉમેરી દઈશું. ત્યાર પછી ટેસ્ટ કરી અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું, કારણ કે કેરી બાફવા સમયે આપણે મીઠું ઉમેર્યું હતું. હવે સાથે 1 ટીસ્પૂન ખાંડ ઉમેરશું. અહીં જો ગળાશ માટે ગોળ ઉમેરવું હોય ને તો તે પણ ઉમેરી શકાય છે. ટૂંકમાં પસંદગી પ્રમાણે ખાંડ અથવા ગોળ ઉમેરવાનું. સાથે જાયફળ અને એલચીનો ભૂકો પણ 1/4 ટીસ્પૂન જેટલો ઉમેરશું, જેથી આ ગરવાણું છે ને તે વરિયાળી, તજ અને લવિંગ, એલચી અને જાયફળથી એકદમ સુગંધીદાર અને રીચ બને. હવે લગભગ 5 મિનિટ સુધી બધું ઉકાળશું, જેથી એકદમ સરસ ગરવાણું ઉકળી જાય અને ચડી પણ જાય. બસ, સરસ ઉકળી જાય ને એટલે હવે ગેસ બંધ કરી દઈશું. ગરમા ગરમ ગરવાણું પીરસી પણ લઈએ. ચોખ્ખા ઘીમાં તજ, લવિંગ, વરિયાળીના સુગંધીદાર વઘારમાં વઘારેલ કાચી કેરીના પાણી અને ટુકડા સાથે થોડી એવી ખાંડની ગળાશથી શરબત અને બાફલા કરતાં સ્વાદમાં વધારે સ્વાદિષ્ટ આ ગરવાણુંને ફુદીનાના પાન અને પિસ્તાની સ્લાઇસ વડે ગાર્નિશ કરશું. ઉનાળામાં રોજ ફક્ત 1 જ બાઉલ ખટમીઠું ગરવાણું પીવાથી શરીરમાં થતું ડિહાઇડ્રેશન અટકે છે અને ઘી અને લોટના કારણે શરીરમાં શક્તિ પણ એકદમ જળવાઈ રહે છે. લૂ પણ નથી લાગતી અને શરીરમાં અંદરથી કુદરતી ઠંડક અને તાજગી આપે છે. અહીં આજે આ ગરવાણુંને મેં સૂપ સાથે ખવાતી બ્રેડ સ્ટીક સાથે પીરસ્યું છે, પણ ઢોકળા, મુઠિયા સાથે પણ બનાવો ને તો ખૂબ સ્વાદિષ્ટ લાગે. તો ફ્રેન્ડ્સ, તમને આ વર્ષો જૂની વિસરાયેલી વાનગી ગરવાણુંની રેસીપી કેવી લાગી? કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી જણાવજો. સાથે સાથે આ ઉનાળાની ગરમીમાં ગરવાણું બનાવી અને ઉપયોગમાં લેજો અને તમારા ફેમિલીને પણ આપજો. રેસીપી ગમી હોય ને તો લાઇક કરી અને શેર પણ કરજો, કારણ કે આ એક ખૂબ જ ઉપયોગી રેસીપી છે. સાથે જ આ વિડીયો જો તમે YouTube પર જોઈ રહ્યા હો ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને જો ફેસબુક પર જોતા હો ને તો અમારા પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી દરરોજ મુકાતી આવી ઉપયોગી રેસીપીના નોટિફિકેશન તમને તુરંત જ મળી જાય. ફરી મળશું આવતીકાલે એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.